Hello everyone. Today in this fifth lecture of Income Tax Law and Practice 1, we are going to start with our first unit of second main point is definitions under the Act of 1961. So in this session, we are going to start with our last definition is agricultural incomes. In agricultural incomes, incomes from agriculture is exempted from income tax. It has to be exempted because the Indian Parliament has no powers under the Constitution to levy tax on agricultural incomes. એગ્રીકલ્ચરલ ઇન્કમની આપણે અહીંયા વાત કરીએ તો ઇન્કમ ટેક્સમાં એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ છે એ ટોટલી એક્ઝેમ્પ્ટેડ છે. Exempted means tax free છે. It has to be exempted because the Indian Parliament has no power under the Constitution to levy tax on agricultural income. આ ઇન્કમ છે એ એક્સેમ્પ્ટેડ એટલા માટે છે કે ઇન્ડિયન પાર્લામેન્ટ્સને કોઈ પણ હક છે એ આપવામાં આવ્યો નથી કે જે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ ઉપર ટેક્સ વસૂલ કરી શકે. Only the state legislatures have the powers to impose any tax on agricultural incomes. એટલે કે સ્ટેટ લેજિસ્લેટર્સ સ્ટેટ લો મેકર્સને જ ઓથોરિટી આપવામાં આવી છે કે એગ્રીકલ્ચરલ ઇન્કમ ઉપર તે ટેક્સ વસૂલી કરી શકે છે. એગ્રીકલ્ચરલ ઇન્કમ વોઝ ટોટલી એક્ઝેમ્પ્ટેડ ફ્રોમ ઇન્કમ ટેક્સ. પહેલાં આપણે જોઈએ તો અત્યારના સમયમાં એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ છે ટોટલી ટેક્સ ફ્રી છે. However, since 1973, agricultural income is included in the total income of SSC for the limited purpose of determining the rate applicable to the taxable income. આપણે 1973ના સમયથી જોઈએ તો એગ્રીકલ્ચરલ ઇન્કમને ટેક્સ પેયર એટલે કે એસએસસીની જે બી કેલ્ક્યુલેશન કરવાની હતી હોય છે તેમાં લિમિટેડ સોર્સિસ માટે છે એઝ અ ટેક્સેબલ ઇન્કમ છે એ ઇન્ક્લુડ કરવામાં આવે છે. ટુ બી ક્લાસિફાઈડ એઝ એગ્રીકલ્ચરલ ઇન્કમ the following two conditions should be satisfied. First condition is the income should have been derived from land situated in India. એટલે કે ફર્સ્ટ કન્ડિશન છે એ આ પ્રમાણે છે કે જે બી લેન્ડ આવેલી છે કે જે એગ્રીકલ્ચરલ પર્પઝ માટે યુઝ થવાની છે એ ઇન્ડિયામાં જ આવેલી હોવી જોઈએ. સેકન્ડ પોઈન્ટ ઇઝ ધ લેન્ડ શુડ હેવ બીન યુઝડ ફોર એગ્રીકલ્ચરલ પર્પઝીસ. જે બી લેન્ડ છે એ એગ્રીકલ્ચરલ પર્પઝથી યુઝ કરવાની છે એ માત્ર ને માત્ર એગ્રીકલ્ચરલ એક્ટિવિટીઝ પર્પઝથી જ યુઝ થવી જોઈએ. તો ફરીથી આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સની ડેફિનેશન છે એ રીડ કરીએ તો એવી ઇન્કમ કે જે એગ્રીકલ્ચરલ ઇન્કમ છે એ ઇન્કમ ટેક્સમાં ગણાતી નથી કે જ્યાં એક્ઝેમ્પ્ટેડ વેલ્યુ એટલા માટે રાખવામાં આવી છે કે ઇન્ડિયન પાર્લામેન્ટને એક પણ પાવર આપવામાં આવ્યો નથી કે તે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ ઉપર ટેક્સ વસૂલી કરી શકે. પણ આ પાવર્સ છે આ ઓથોરિટી છે માત્ર ને માત્ર સ્ટેટ લેજિસ્લેટર્સને જ આપવામાં આવી છે કે જે ઇન્કમ ટેક્સ છે એ વસૂલી કરી શકે છે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ પર. એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ વોઝ ટોટલી એક્ઝેમ્પ્ટેડ ફ્રોમ ઇન્કમ ટેક્સ. હાલની સિચ્યુએશન પ્રમાણે તમે જુઓ તો એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ છે એ ટોટલી એક્ઝેમ્પ્ટેડ છે. ઓકે. Then the second main point is agricultural incomes is defined in section 2 subsection 1a. Accordingly, agricultural income means એટલે કે અહીંયા ફરીથી આપણે સેક્શન 2 એઝ પર લો છે એ એગ્રીકલ્ચરલ ઇન્કમ્સનું મિનિંગ કઈ રીતે આપ્યું છે એ આપણે અહીંયા જોઈશું. ફર્સ્ટ પોઈન્ટ ઇઝ એની રેન્ટ ઓર રેવન્યુ. એટલે કે આપણો મેઇન પોઈન્ટ છે એની રેન્ટ ઓર રેવન્યુ, ભાડું અથવા તો મહેસૂલી આવક. ધીસ મસ્ટ બી ડિરાઇવ્ડ ફ્રોમ લેન્ડ. કે જે તમને રેન્ટ ઇન્કમ મળે છે અથવા તો રેવન્યુ ઇન્કમ મળે છે એ લેન્ડમાંથી જ થતી હોવી જોઈએ. ધ લેન્ડ મસ્ટ બી સિચ્યુએટેડ ઇન ઇન્ડિયા. કે જે બી ઇન્કમ તમે લેન્ડમાંથી જનરેટ કરો છો એ લેન્ડ છે એ ઇન્ડિયામાં જ આવેલી હોવી જોઈએ.
એન્ડ ધ થર્ડ પોઈન્ટ ઇઝ ધ લેન્ડ મસ્ટ બી યુઝ ફોર એગ્રીકલ્ચરલ પર્પઝીસ. એટલે કે જે લેન્ડ છે કે જેમાંથી તમે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ એઝ અ રેન્ટ ઓર રેવન્યુ બેઝ મેળવો છો તે ઇન્ડિયામાં જ આવેલી હોવી જોઈએ અને એ માત્ર ને માત્ર એગ્રીકલ્ચરલ પર્પઝથી જ યુઝ થતી હોવી જોઈએ. તો આ આપણો મેઇન પોઈન્ટ રહેશે. ત્યારબાદનો પોઈન્ટ આપ્યો છે પોઈન્ટ નંબર બી, એની ઇન્કમ્સ ડિરાઇવ્ડ ફ્રોમ સચ લેન્ડ. એટલે કે એવી ઇન્કમ કે જે અમુક લેન્ડમાંથી મળતી હોય. ફર્સ્ટ ઇઝ બાય એગ્રીકલ્ચર, દેટ ઇઝ બાય એકચ્યુઅલ કલ્ટિવેશન્સ. એટલે કે પહેલો પોઈન્ટ તમને આપ્યો છે ઇન્કમનો સોર્સ તરીકે તમને કીધું છે લેન્ડનું, કે એવી જમીન કે જે એગ્રીકલ્ચર પર્પઝથી યુઝ થતી હોય. એટલે કે ખેતી અથવા તો ખેતી કામ છે એમાં થતું હોવું જોઈએ. સેકન્ડ પોઈન્ટ ઇઝ બાય performance of some agricultural process which makes the product fit to be taken to the market. સેકન્ડ પોઈન્ટ બી આપણા માટે મેઇન છે કે જ્યાં કહ્યું છે કે ભાઈ એગ્રીકલ્ચરલ એક્ટિવિટી તો થતી જ હોય, છતાં બી એવી ઇન્કમ બી આપણે એઝ એ એગ્રીકલ્ચરલ ઇન્કમ ગણીશું કે જે પ્રોસેસ કર્યા બાદ માર્કેટમાં જે મૂકવામાં આવતી હોય, ડાયરેક્ટલી છે એ આપણે મૂકી શકતા નથી. ફોર એક્ઝામ્પલ લઈ લો ફૂડ ગ્રેન, બરાબર છે, ઘઉં છે, ચોખા છે, બાજરી છે, એ ડાયરેક્ટલી આપણે છે સેલ કરી શકતા નથી. એના પર પ્રોસેસ કરીએ છીએ, બરાબર છે. રાઈસ છે, મેક્સિમમ છે પોલિશિંગથી લઈને ફિનિશિંગ સુધીનું જેટલું બી છે એ પ્રોસેસ કર્યા બાદ જ માર્કેટમાં તમને જોવા મળતા હોય છે, બરાબર છે. તો આ બે મેઇન પોઈન્ટ છે પોઈન્ટ નંબર 2ના. ત્યારબાદ આપણે પોઈન્ટ નંબર 3 જોઈએ બી પાર્ટનો, તો બાય સેલ of the produce on which no other process has been performed other than one mentioned. ફરીથી આપણે રિપીટ કરીએ તો બાય સેલ બાય અ કલ્ટિવેટર ઓર અ રિસીવર ઓફ રેન્ટ ઇન કાઇન્ડ. એટલે કે તમે કોઈ બી એગ્રીકલ્ચરલ પ્રોડક્ટને સેલ કરીને અથવા તો અમુક પ્રોસેસ કરતા નથી, ડાયરેક્ટલી માર્કેટમાં સેલ કરાવીને જે બી અમાઉન્ટ મેળવો છો એ બી તમારી એગ્રીકલ્ચરલ ઇન્કમમાં જ જશે. ઓકે, તો પોઈન્ટ નંબર બી છે આપણે ફરીથી રિપીટ કરીએ છીએ. એની ઇન્કમ derived from such land by agriculture. Second is by performance of some agriculture process which makes the product fit to be taken to the market, and by sale of the produce on which no other process has been performed other than one mentioned. ઓકે, એટલે કે સેકન્ડ પોઈન્ટમાં જે બી મેન્શન કરેલું છે એનાથી વધારે કોઈ બી પ્રોસેસ હોવી જોઈએ નહીં. ઓકે, અવર થર્ડ મેઇન પોઈન્ટ ઇઝ એની ઇન્કમ ડિરાઇવ્ડ ફ્રોમ એની બિલ્ડિંગ, ફાર્મ હાઉસ ઓન. ઓકે, તો તમારી પાસે અહીંયા થર્ડ પોઈન્ટનું મેઇન હેડિંગ છે એની ઇન્કમ ડિરાઇવ્ડ ફ્રોમ એની બિલ્ડિંગ. એટલે કે એવી આવક કે જે બિલ્ડિંગમાંથી મળતી હોય અથવા તો ખુદના બિલ્ડિંગમાંથી મળતી હોય. બિલ્ડિંગને આપણે ફાર્મ હાઉસ અહીંયા કન્સિડર કર્યું છે, એટલે કે ફાર્મ હાઉસમાં એ બિલ્ડિંગ આવેલું હોવું જોઈએ. ઓકે, પોઈન્ટ નંબર 3, એની ઇન્કમ ડિરાઇવ્ડ ફ્રોમ એની બિલ્ડિંગ, that means farmhouse owned and occupied by the receiver of the rent or revenue of any such land, or occupied by the cultivator or receiver of rent in kind or revenue provided that. એટલે કે એવું બિલ્ડિંગ કે જે કલ્ટિવેશન ખેતી પર્પઝથી યુઝ થતું હોય અથવા તો ભાડા પટ્ટા ઉપર અથવા તો મહેસૂલી આવક મેળવવા માટે લેન્ડ છે અથવા તો બિલ્ડિંગ છે એ રેન્ટ ઉપર આપ્યું હોય, તો એ તમામ ઇન્કમ્સ છે એ આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સમાં જ લેવાની રહેશે. સો પોઈન્ટ નંબર 3, sub point 1 is the building, farmhouse is on or in the immediate vicinity of such land and is a building which is receiver of the rent or revenue, or the cultivator or the receiver of rent in kind, required as a dwelling house or as a storehouse or as a other outbuilding by a reason of his connection with the land. And એટલે કે અહીંયા આપણે સબ પોઈન્ટ 1 જોઈએ તો
કે બિલ્ડિંગ છે એ ફાર્મ હાઉસનું બિલ્ડિંગ છે એ કયા પર્પઝથી યુઝ થયેલું હોવું જોઈએ, તો કે સૌથી પહેલાં તો એ ખેતીની જમીનની આસપાસ જ આવેલું હોવું જોઈએ અથવા તો એ સરાઉન્ડિંગ એરિયામાં જ એ બિલ્ડિંગ બનેલું હોવું જોઈએ. બરાબર છે, કે જ્યાં બિલ્ડિંગ છે એ રેન્ટ ઉપર આપ્યું હોય અથવા તો ખેતી માટે યુઝ થતું હોય, વસ્તુઓ ભરવા માટે કે ગમે તે રીતે, અથવા તો ડીવેલિંગ હાઉસ એટલે કે રહેઠાણ પર્પઝથી યુઝ કરતા હોય કોઈ બી કલ્ટિવેટર એટલે ખેડૂત છે પોતાના રહેઠાણ પર્પઝથી છે એ યુઝ કરતા હોય, અથવા તો સ્ટોરિંગ પર્પઝથી યુઝ કરતા હોય, અથવા તો અધર આઉટ બિલ્ડિંગ બાય ધ રીઝન એટલે કે બીજા પર્પઝથી અહીંયા સ્ટોરિંગ પર્પઝ ના હોય તો ખેતીને કોઈ બી વસ્તુઓ ભરવા માટે યુઝ કરતા હોય, તો એ તમામમાંથી જે બી આવકો આપણને મળતી હોય તેને આપણે કહેશું એની ઇન્કમ્સ ડિરાઇવ્ડ ફ્રોમ એની બિલ્ડિંગ ઓર ફાર્મ હાઉસ ઓન્ડ. બરાબર છે, કે એવું બિલ્ડિંગ કે જે ખેતીની જમીન ઉપર આવેલું હોય અથવા તો જે ખેતીની જમીનની આસપાસ આવેલું હોય કે જેમાંથી આપણને ભાડું અથવા તો મહેસૂલી આવક મળતી હોય, કે જ્યાં કલ્ટિવેટર એટલે કે ખેડૂત છે એ રેન્ટ ઉપર આપતો હોય અથવા તો રહેઠાણ પર્પઝથી યુઝ કરતો હોય અથવા તો સ્ટોરિંગ પર્પઝથી યુઝ કરતો હોય અથવા તો બીજા કોઈ રીઝનથી છે એ બિલ્ડિંગનો યુઝ થતો હોય પણ ખેતી પર્પઝથી, તો એને આપણે કહેશું એઝ એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ. Second point is the land is either assessed to land revenue in India or is subject to a local rates, or where the land is not assessed to land revenue or is not subject to a local rates, then it must be fulfill either of the following two conditions. એટલે કે અહીંયા સબ પોઈન્ટ 2 આપવામાં આવ્યો છે કે એવી જમીન કે જેની કેલ્ક્યુલેશન લેન્ડ રેવન્યુ દ્વારા ભારતમાં થતી હોવી જોઈએ. જો એ કેલ્ક્યુલેશન પ્રમાણે ન થતી હોય તો એમને ફરીથી 2 કન્ડિશન છે ફોલો કરવી કમ્પલસરી બની જાય છે. તો ચાલો આપણે જોઈએ કે એ 2 કન્ડિશન્સ છે એ કઈ કઈ છે. The first condition is the land must not be situated within the jurisdiction of municipality, cantonment board having a population of not less than 10,000 persons. અહીં આપણે ફર્સ્ટ કન્ડિશન જોઈએ તો ત્યાં ક્લિયરલી કહેવામાં આવ્યું છે કે એગ્રીકલ્ચરલ લેન્ડ છે એ મ્યુનિસિપાલિટીની જે કન્ટિન્યુઅસ બોર્ડર છે એને અંદર આવેલી ન હોવી જોઈએ કે જ્યાં 10,000 જેટલી પોપ્યુલેશન છે એ હોય. બરાબર છે, કન્ટેનમેન્ટ બોર્ડ મીન્સ કાયમી હદ. કન્ટેનમેન્ટ મીન્સ કાયમી. બરાબર છે, કે મ્યુનિસિપાલિટીની કાયમી હદમાં આવી જમીન છે એ ન આવેલી હોવી જોઈએ કે જ્યાં 10,000નું પોપ્યુલેશન હોય. ઓકે, કમ્પ્લીટ. પોઈન્ટ નંબર 2, not to be situated in any area within the distance measures aerially. ઓકે, એટલે સૌથી પહેલું આપણું હેડિંગ આપી દીધું છે કે એવા એરિયામાં બી ન આવેલી હોવી જોઈએ આ લેન્ડ. તો કયા એરિયામાં? તો અહીંયા આપ્યું છે ફર્સ્ટ પોઈન્ટ, નોટ બિંગ મોર દેન 2 કિલોમીટર્સ એટલે 2 કિલોમીટર્સમાં મ્યુનિસિપાલિટીની જે બી કેન્ટોનમેન્ટ બોર્ડની સરહદ છે અથવા તો હદ છે તેમાં આ લેન્ડ છે આવેલી ના હોવી જોઈએ. From the local limits of any municipality or cantonment board referred to in its item A, and which has a population of more than 10,000 but not exceeding 1 lakh or. બરાબર છે, કે આવી જમીન છે એ મ્યુનિસિપાલિટીની હદમાં 2 કિલોમીટરમાં આવતી હોય તો એ જમીન આપણે એગ્રીકલ્ચરલ લેન્ડમાં યુઝ કરી શકશું નહીં. બરાબર છે, તો એ એવી રીતે ના જ હોવી જોઈએ. અને પોપ્યુલેશન છે એ 10,000 કરતાં વધુ પણ 1 લાખ કરતાં ઓછું હોવું જોઈએ, તો જ એને આપણે એઝ એગ્રીકલ્ચરલ લેન્ડ છે એ કન્સિડર કરીશું, અધરવાઇઝ નહીં. Then the second subpoint is not being more than 6 kilometers from the local limits of any municipality or cantonment board refers to in item A, and which has a population more than 1 lakh but not exceeding 10 lakhs. Okay, તો સેકન્ડ સબ પોઈન્ટમાં આપ્યું છે કે લેન્ડ છે મ્યુનિસિપાલિટીની હદમાં
6 કિલોમીટરમાં ક્યાંય બી આવેલી ના હોવી જોઈએ કે જ્યાં પોપ્યુલેશન લિમિટ છે 1 લાખ કરતાં વધુ અને 10 લાખ કરતાં ઓછી. Then the third step is not being more than 8 kilometers from the local limits of any municipality or cantonment boards referred to in item A and which has a population of more than 10 lakhs. એટલે કે મ્યુનિસિપાલિટીની હદમાં 8 કિલોમીટર સુધી ક્યાં બી આ લેન્ડ હોવી ના જોઈએ કે જ્યાં પોપ્યુલેશન છે એ 10 લાખ કરતાં વધુ આવતું હોય ત્યાં. The income derived from such building on or it is in the immediate vicinity of such land will not be agricultural income. જો તમને લિસ્ટ એટલે કે બે કન્ડિશનમાંથી કોઈ બી લેન્ડ છે એ આવી રીતે નિયર બાય એરિયા, વિસિનિટી મીન્સ નિયર બાય એરિયામાં જો આવતી હોય તો એને આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ છે એ ગણીશું નહીં. બરાબર છે. Then our next point is explanation કે આ છે કઈ રીતે છે પ્રોપરલી વર્ક કરે છે. તો ચાલો આપણે એ જોઈએ. The first explanation is it means that the income from farmhouse on or near agricultural land situated within 2 kilometers from the local limits of any municipality etc. is taxable if the population is more than 10,000 but not more than 1 lakh. એટલે કે આપણે અહીંયા કહી શકીએ કે ફાર્મ હાઉસની આવક અથવા તો એગ્રીકલ્ચરલ લેન્ડ છે એ 2 કિલોમીટર્સની હદમાં એટલે કે મ્યુનિસિપાલિટીની 2 કિલોમીટર્સની હદમાં જો આવતી હશે તો એ ટોટલી ઇન્કમ છે ટેક્સેબલ ગણાશે કે જ્યાં પોપ્યુલેશન રેશિયો રહેશે 10,000થી વધુ અને 1 લાખથી ઓછું. બરાબર છે કે આવા એરિયામાં જો કોઈ બી લેન્ડ જે આવતી હશે તો એને આપણે એગ્રીકલ્ચરલ તો કાઉન્ટ નથી જ કરવાની, છતાં બી એ ટેક્સેબલમાં જશે, એટલે ટેક્સેબલ ઇન્કમમાં. ક્લિયર. સેકન્ડ પોઈન્ટ ઇઝ it means that the income from farmhouse on or near agriculture and situated within 6 km from the local limit of any municipality etc. is taxable if the population is more than 4 lakhs but not more than 10 lakhs. એટલે કે એવી આવકો કે જે ફાર્મ હાઉસમાંથી મળતી હોય અથવા તો નિયર બાય એગ્રીકલ્ચરલ એટલે કે ખેતીની નજીકમાં આવતી કોઈ બી ઇન્કમ મળતી હોય, ખેતી લાયક જમીનમાંથી. બરાબર છે. એન્ડ ધ સિચ્યુએટેડ વિથિન ધ 6 કિલોમીટર ફ્રોમ ધ લોકલ લિમિટ એટલે કે મ્યુનિસિપાલિટીની હદના 6 કિલોમીટરની અંદરમાં કોઈ બી આવેલી હોય છે જમીન તો તે બી ટેક્સેબલમાં જ ગણાશે કે જેની પોપ્યુલેશન લિમિટ છે મોર દેન 4 lakhs એન્ડ બટ નોટ લેસ મોર દેન 10 lakhs. Then the third explanation is it means that the income from the farmhouse on or near agricultural land situated within 8 kilometers from the local limit of any municipality etc. is taxable if the population is more than 10 lakhs. એટલે કે એવી જમીન કે જે મ્યુનિસિપાલિટીની હદની 8 કિલોમીટર્સની હદમાં આવતી હોય તો તેને આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ ગણીશું નહીં અને તે 100% ટેક્સેબલ ગણાશે કે જ્યાં પોપ્યુલેશન રેશિયો રહેશે 10 lakhsનો, મોર દેન 10 lakhs. ઓકે, કમ્પ્લીટ. ત્યારબાદ છે મેં શોર્ટકટમાં આખી ડેફિનેશનનો એક ચાર્ટ લીધો છે એઝ અ એગ્રીકલ્ચરલ ઇન્કમ. There are divided in 3 parts. First is for rent or revenue. Second part is for income derived from such land. And the third part is for income derived from building or a farmhouse. ઓકે, એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ છે એને જનરલી 3 પાર્ટ્સમાં ડિવાઈડ કરવામાં આવી છે. ફર્સ્ટ છે રેન્ટ ઓર રેવન્યુ, સેકન્ડ છે ઇન્કમ ડિરાઇવ ફ્રોમ સચ લેન્ડ. સચ લેન્ડ કીધું છે, ક્લેરિફાઈ નથી, અહીંયા ઇન્ફોર્મેશન આપી છે એ જ પ્રમાણે આપણે કેલ્ક્યુલેશન કરવાની રહેશે. એન્ડ થર્ડ પોઈન્ટ ઇઝ ઇન્કમ ડિરાઇવ ફ્રોમ બિલ્ડિંગ ઓર ફાર્મ હાઉસ. ઓકે, ઇન ધ ફર્સ્ટ પોઈન્ટ rent or revenue, first information is it must be derived from land. Second, the land must be situated in India. And the third, land must be used for agricultural purposes. એટલે કે એવી આવક કે એવી ભાડાની આવક કે મહેસૂલી આવક કે જે
જમીનમાંથી આપણને મળતી હોય એવી જમીન કે જે ઇન્ડિયામાં જ આવેલી હોવી જોઈએ, અને એ ઇન્ડિયામાં આવેલી જમીન માત્ર ને માત્ર એગ્રીકલ્ચરલ એટલે કે ખેતીના પર્પઝથી જ યુઝ થતી હોવી જોઈએ, તો તેને જ આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમ કહીશું. કમ્પ્લીટ. ફરીથી આપણે રિપીટ કરીએ તો એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ are divided into three parts. First is for rent or revenue. In the rent or revenue, first is it must be derived from land. Land must be situated in India and the land must be used for agricultural purposes. એવી ભાડાની આવક કે મહેસૂલી આવક કે જે જમીનમાંથી જ મળતી હોય અને એવી જમીન કે જે ઇન્ડિયામાં જ આવેલી હોવી જોઈએ, અને જે ઇન્ડિયામાં જમીન આવેલી છે માત્ર ને માત્ર ખેતી પર્પઝથી જ યુઝ થતી હોવી જોઈએ, તો એને જ આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમ ગણીશું. Then the second part is for income derived from such land. First point is income must be derived by agriculture or cultivation. એવી આવક કે જે અમુક જમીનમાંથી જ મળતી હોવી જોઈએ, કે એમાં સૌથી પહેલો ઇન્કમનું આપ્યું છે પોઈન્ટ એ છે કે ઇન્કમ કે જે ખેતી અથવા તો ખેતીની જે બી એક્ટિવિટીઝ થતી હોય એમાંથી આપણને ઇન્કમ જનરેટ થતી હોવી જોઈએ. સેકન્ડ પોઈન્ટ ઇઝ ઇન્કમ મસ્ટ બી ડિરાઇવ્ડ ફ્રોમ પ્રોસેસિંગ ઓફ એગ્રીકલ્ચરલ પ્રોડ્યુસ. એટલે કે એવી આવકો કે જે ખેતીની ઉપજ છે એના ઉપર પ્રોસેસ કર્યા બાદ મેળવવામાં આવતી હોય તેવી આવકને બી આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમમાં કન્સિડર કરીશું. ફોર એક્ઝામ્પલ લઈ લો રાઈસ છે એ આપણે ડાયરેક્ટલી છે ખાઈ શકતા નથી, પણ એના ઉપર જે પ્રોસેસ કર્યા બાદ એનું પોલિશિંગ કર્યા બાદ આપણે એને યુઝ કરી શકીએ છીએ. બરાબર છે. પેલું ગ્રાઉન્ડનટ છે મગફળી, તો મગફળીને છે એ આપણે ડાયરેક્ટ યુઝ નથી કરી શકતા, પણ મગફળીના દાણાનું આપણે તેલ બનાવીને યુઝ કરી શકીએ છીએ. બરાબર છે. તો આ એક પ્રોસેસ કરીને જે બી આપણે એ એક્ટિવિટી સાથે જેટલું બી કનેક્ટેડ હશે એ આપણે ટોટલી બધું એગ્રીકલ્ચરલ ઇન્કમ્સમાં જ લેશું. થર્ડ પોઈન્ટ ઇઝ ઇન્કમ મસ્ટ બી ડિરાઇવ્ડ બાય સેલ ઓફ એગ્રી પ્રોડ્યુસ. એટલે કે એવી આવકો કે જે એગ્રી પ્રોડ્યુસ એટલે કે ખેતીની ઉપજને સેલ કર્યા બાદ જે બી આવક આપણને મળે છે એને આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ કહીશું. ફોર એક્ઝામ્પલ બાય કલ્ટિવેટર ઓર બાય રિસીવર ઓફ રેન્ટ ઇન કાઇન્ડ, કે આ પછી ખેડૂત દ્વારા થતી હોય અથવા તો રિસીવર્સ એટલે કે મેળવનાર દ્વારા બી થતી હોય છે. કમ્પ્લીટ. The third point is income derived from building or a farmhouse. Point number 1 is the building must be occupied by the cultivator. એટલે કે ફાર્મ હાઉસની જગ્યા પર જે બી બિલ્ડિંગ આવેલું છે અથવા તો ફાર્મ હાઉસ પર્પઝથી જે બી બિલ્ડિંગ યુઝ થઈ છે એ સૌથી પહેલાં ખેડૂતનું બાય સેલ્ફ હોવું જોઈએ, એટલે ખેડૂતના નામે જ હોવું જોઈએ. સેકન્ડ પોઈન્ટ ઇઝ it must be on the land or in the immediate vicinity of the land. કે જે બિલ્ડિંગ છે એ ખેતીની જમીન પર જ અથવા તો ખેતીની જમીનના સરાઉન્ડિંગ એરિયામાં આવેલું હોવું જોઈએ. બરાબર છે. વિસિનિટી મીન્સ નિયર બાય. થર્ડ પોઈન્ટ ઇઝ the cultivator must be required it has a dwelling house, storehouse or other outbuilding. એટલે કે ખેડૂત છે એને જ છે પોતાનું બિલ્ડિંગ છે રહેઠાણ પર્પઝથી અથવા તો સ્ટોરિંગ પર્પઝથી અથવા તો બીજી કોઈ બી યુઝફુલ પર્પઝથી આપેલું હોવું જોઈએ. ફોર્થ પોઈન્ટ ઇઝ ધ લેન્ડ મસ્ટ બી એસેસ્ડ ટુ લેન્ડ રેવન્યુ ઓર લોકલ રેટ્સ. એટલે કે આ જમીન છે એ લોકલ રેટ્સ અથવા તો મહેસૂલી છે એમાં આવતી હોવી જોઈએ, તો જ એને આપણે કન્સિડર કરીશું, અધરવાઇઝ નહીં. લાસ્ટ પોઈન્ટ, if it is not accessed to land revenue or local rates, then it must be situated outside urban areas as explained below. એટલે કે જો લેન્ડ છે એ અર્બન એરિયામાં આવી જતી હોય તો આપણે એને
આપણે એને છે એઝ એ એગ્રીકલ્ચરલ પર્પઝથી યુઝ થતી નહીં કન્સિડર કરી શકીએ. બરાબર છે. ફોર એક્ઝામ્પલ લઈ લો, કોઈ બી જમીન છે એ અર્બન એરિયામાં છે, હોવી જોઈએ રૂરલ એરિયામાં. બરાબર છે, તો એ આપણે એને કન્સિડર નહીં કરી શકીએ. ઓકે, ઇફ ઇટ ઇઝ નોટ એક્સેસ ટુ લેન્ડ રેવન્યુ ઓર લોકલ રેટ્સ, એટલે કે જમીનના કાયદા પ્રમાણે એ છે એ ખેતીની જમીન આવતી જ ના હોય તો એને આપણે કન્સિડર કરી શકતા નથી. ઓકે, કમ્પ્લીટ. તો આ શોર્ટકટ કહી શકો કે એગ્રીકલ્ચરલ ઇન્કમનું આપણે શોર્ટકટ કહીએ તો 3 પાર્ટમાં ડિવાઈડ કર્યું છે: રેન્ટલ રેવન્યુ, ઇન્કમ ડિરાઇવ ફ્રોમ સચ લેન્ડ એન્ડ ઇન્કમ ડિરાઇવ ફ્રોમ બિલ્ડિંગ ઓર ફાર્મ હાઉસ. બરાબર છે. તો આ રીતે બી એગ્રીકલ્ચરલ ઇન્કમની ડેફિનેશન છે સમજવી ઇઝી છે. Then our next topic is agricultural and non-agricultural incomes. અહીંયા તમે જોઈ શકો છો કે બે પાર્ટમાં એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ એન્ડ નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સને ડિવાઈડ કરેલી છે. બરાબર છે. તો સૌથી પહેલાં આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ જોઈએ તો ફર્સ્ટ ઇઝ રેન્ટ ફોર એગ્રીકલ્ચરલ લેન્ડ રિસીવ ફ્રોમ ટેનન્ટ ઓર સબ ટેનન્ટ. બરાબર છે કે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સમાં આપણે કેટલું આપણે કન્સિડર કરી શકશું તો ટેનન્ટ મીન્સ ભાડૂત. બરાબર છે. સબ ટેનન્ટ મીન્સ કે જેને તમે ભાડે આપ્યું છે એ થર્ડ પાર્ટીને ભાડે આપે છે એ વ્યક્તિ. સબ ટેનન્ટ થર્ડ પાર્ટી. બરાબર છે કે એવું ભાડું કે જે તમને એગ્રીકલ્ચરલ લેન્ડમાંથી મળતું હોય એઝ એ રેન્ટ બેઝ. કોના દ્વારા? તો કે ટેનન્ટ અથવા તો સબ ટેનન્ટ દ્વારા. સેકન્ડ પોઈન્ટ ઇઝ ઇન્કમ ફ્રોમ ગ્રોઈંગ ઓફ ફ્લાવર્સ એન્ડ ક્રીપર્સ. કે તમને આવક થતી હોય ફૂલ છોડમાંથી અથવા તો ક્રીપર્સ મીન્સ નાના છોડ રોપાઓ હોય એ. બરાબર છે. તો એને બી આપણે કહીશું એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ. થર્ડ, ઇન્કમ્સ ફ્રોમ સેલ ઓફ રીપ્લાન્ટેડ ટ્રીઝ. એટલે કે એવી આવકો કે જે તમને રીપ્લાન્ટેશન ટ્રીનું કરવાથી અથવા તો સેલિંગ કરવાથી જે બી ઇન્કમ્સ મળતી હોય તેને આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ કહીશું. ફોર એક્ઝામ્પલ લઈ લો મેંગો ટ્રીઝ. બરાબર છે કે સૌથી પહેલાં છે એનું પ્લાન્ટેશન કરવામાં આવે છે, ત્યારબાદ છે એને તમે બીજી જગ્યાએ રીપ્લાન્ટ કરો છો અને તમે અહીંયા ગ્રોથ લ્યો છો. બરાબર છે પ્રોડક્ટનું અથવા તો કોઈ બી ફાર્મિંગ પર્પઝથી એક્ટિવિટીનું, તો એ બી અહીંયા એઝ એ એગ્રીકલ્ચરલ ઇન્કમ્સમાં બી આવશે. બરાબર છે. રાઈસ છે તો રાઈસનું બી રીપ્લાન્ટેશન થાય છે, ટ્રીમાં કન્સિડર નથી થતું પણ એ ક્રીપર્સમાં જાય છે. બરાબર છે. પોઈન્ટ નંબર 4, ઇન્ટરેસ્ટ રિસીવ બાય પાર્ટનર્સ ઓન હિઝ કેપિટલ ફ્રોમ એન એગ્રીકલ્ચરલ ફર્મ. બરાબર છે. કોઈ બી પાર્ટનર્સ દ્વારા અથવા તો એગ્રીકલ્ચરલ ફર્મને જે પાર્ટનર દ્વારા જે બી ઇન્ટરેસ્ટ મળે છે એને બી આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ કહીશું. બરાબર છે. ભાગીદારીમાં કોઈ બી ખેતી આપી હોય ખેડવા માટે અને એનું જે બી ભાડું મળતું હોય એ ઇન્ટરેસ્ટ બેઝ છે કન્સિડર થતું હોય તો એને બી આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમ કહીશું. Point number 5 is shares of profit or salary received by partners from a firm engaged in agricultural operations. બરાબર છે. કોઈ બી ફર્મ છે એ એગ્રીકલ્ચરલ એક્ટિવિટી સાથે જ કનેક્ટેડ છે અને મેક્સિમમ પ્રોફિટ કરે છે અથવા તો સેલરી રિસીવ્ડ કરતું હોય છે તો તેને બી આપણે કહીશું એઝ એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ. ફોર એક્ઝામ્પલ લઈ લો કે કોઈ બી એક ફેક્ટરી છે, ઓર્ગેનિક ફેક્ટરી. બરાબર છે. ત્યાં જ્યાં બી ઓર્ગેનિક વસ્તુનું જ છે અહીંયા ઉત્પાદન થતું હોય છે, ખેતી થતી હોય છે તો એને આપણે અહીંયા લઈ શકીએ છીએ. ત્યારબાદ છે કોઈ બી શાકભાજી છે એને ફ્રોઝન કરીને જે માર્કેટમાં સેલિંગ કરવામાં આવતું હોય છે તો તેને બી અહીંયા આપણે કન્સિડર કરી શકીએ છીએ. સીડ્સ છે. બરાબર છે. નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સમાં આપણે જોઈએ ફરીથી તો ફર્સ્ટ ઇઝ રોયલ્ટી ઇન્કમ્સ ઓફ માઇન્સ એન્ડ ઇન્કમ્સ ફ્રોમ સ્ટોન ક્વેરીઝ એક્સેટ્રા. બરાબર છે. રોયલ્ટી ઇન્કમ મળતી હોય છે દર વર્ષે અથવા તો અમુક ફિક્સ ટાઈમે કે જે માઇન્સ ખાણ અને ખનિજ. બરાબર છે. સ્ટોન ક્વેરીઝ મીન્સ ખાણ. બરાબર છે. પથ્થરની ખાણ. માઇન્સ મીન્સ ખનિજ. સેકન્ડ પોઈન્ટ ઇઝ ઇન્કમ ફ્રોમ માર્કેટિંગ પ્રોસેસ, ફિશરીઝ એક્સેટ્રા.
બરાબર છે કે એવી આવકો કે જે ફિશરીઝ એક્ટિવિટીમાંથી મળતી હોય છે અથવા તો મેક્સિમમ પ્રોસેસ એમાં કરીને મેળવવામાં આવતી હોય છે તેને આપણે નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ કહીશું. બરાબર છે. ફિશરીઝ મીન્સ માછીમારી. થર્ડ, ઇન્કમ ફ્રોમ સેલ ઓફ અર્થ ફોર બ્રિક મેકિંગ્સ. બરાબર છે કે એવી ઇન્કમ કે જ્યાંથી પેલી ઈંટો બનાવવાનું ચાલતું હોય અથવા તો ઈંટો છે સેલિંગ કરવામાં આવતી હોય જે જગ્યાએથી અને ત્યાંથી જો ઇન્કમ મળતી હોય તો તેને બી આપણે નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ કહીશું. Then point number 4 is income from supply of water for irrigation purposes. બરાબર છે કે ઇન્કમ કે જ્યાં આપણે વોટર ઇરિગેશન પર્પઝથી સપ્લાય કરીને ઇન્કમ જનરેટ કરતા હોય તો તેને બી આપણે નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ ગણીશું. Fifth point is income from dairy farming, buttering, cheese making and poultry farming. Poultry farming means મરઘા ઉછેર કેન્દ્ર. બરાબર છે. એવી ઇન્કમ કે જે ડેરી ફાર્મિંગમાંથી મળતી હોય અથવા તો બટર ચીઝ મેકિંગ અથવા તો કાંઈ બી એવી પ્રોડક્ટ બનાવીને મળતી હોય તો તેને બી આપણે એઝ અ નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ જ ગણીશું. ત્યારબાદનું આપણી પાસે લિસ્ટ છે પોઈન્ટ નંબર 6 ફોર એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ. Compensation received from insurance company due to damage of tea garden from hailstorm. બરાબર છે. કમ્પેન્સેશન મીન્સ વળતર. બરાબર છે. કોણ વળતર અહીંયા પૂરું પાડે છે તો કે ઇન્સ્યોરન્સ કંપની. શેના માટે પૂરું પાડે છે તો કે ડેમેજ ઓફ ટી ગાર્ડન ફ્રોમ હેલસ્ટ્રોમ, એટલે કે હિમવર્ષાના કારણે જે બી ચાના બગીચાઓમાં નુકસાન થાય છે તો એના માટે ઇન્સ્યોરન્સ કંપની જે બી વળતર આપે છે તેને બી આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમમાં જ કન્સિડર કરીશું. Then next point is fees collected for allowing cattle to graze on forest lands of spontaneous growth. Okay. Fees collected for allowing cattle to grass on forest lands. બરાબર છે કે ભાઈ અહીંયા ગ્રાસ છે સ્પોન્ટેનિયસ ગ્રોથથી જે બી કુદરતી રીતે છે ઘાસ મળી આવતું હોય છે ત્યાં કેટલ્સ મીન્સ ઘેટા બકરાઓ. બરાબર છે કે એને ચરાવવા પર્પઝથી જે બી અહીંયા અલાવિંગ પર્પઝથી જે બી ઘાસ આપીને જે ફીસ કલેક્શન કરવામાં આવે છે અને ઇન્કમ જનરેટ થાય છે તેને આપણે અહીંયા કહીશું એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ. Then income derived by growing special qualities of grass required for creating golf course. બરાબર છે કે એવી આવકો કે જે ગોલ્ફ કોર્સના ગ્રાઉન્ડ માટે મેડ થ્રુ ગ્રાસ છે એ જનરેટ કરવામાં આવે છે, ઉગાડવામાં આવે છે અને જે બી આવક મળે છે તેને આપણે કહીશું એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ. ઇન્કમ derived by growing special quality of grass. હવે આપણને ખ્યાલ જ છે કે ગોલ્ફ કોર્સ છે એમાં આપણને સ્પેશિયલ ક્વોલિટીનું ગ્રાસ જ જોવા મળશે કે જે મેક્સિમમ છે હાઈ રેન્જમાં જોવા મળતું હોય છે. ગોલ્ફ કોર્સ છે એ એક ગેમ છે. પોઈન્ટ નંબર 9 ઇન્કમ derived from sale of sapling or seedlings grown in a nursery shall be deemed to be agricultural incomes. બરાબર છે કે એવી આવકો કે જે છોડવાઓ અથવા તો બીજ છે એમનું સેમ્પલિંગ કરી અથવા તો નર્સરીમાં જે બી અહીંયા સીડ્સનું છે સેમ્પલિંગ કરીને સેલિંગ કરવામાં આવે છે અને આવક મેળવવામાં આવે છે તેને બી આપણે કહીશું એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ. Then income from growing mulberry leaves. કે એવી આવકો કે જે માલબેરી લીવ્સમાંથી મળતી હોય. માલબેરી લીવ્સ એટલે કે શેતુર. બરાબર છે કે શેતુરને ઉછેરીને જે બી આવકો મળે છે તેમાંથી આપણને ઇન્કમ જનરેટ થતી હોય તો એને આપણે કહીશું એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ. આને શું કામ એમાં કન્વર્ટ કર્યું છે કારણ કે માલબેરી લીવ્સ છે બરાબર છે શેતુરના ઝાડ ઉપર તમને રેશમના કીડા જોવા મળતા હોય છે કે જે સિલ્ક પ્રોડ્યુસ કરતા હોય છે. બરાબર છે. તો સિલ્ક પ્રોડક્શનનો જે બી બિઝનેસ છે એ આપણું જશે નોન એગ્રીકલ્ચરલ એક્ટિવિટીઝમાં. બટ માર્બેલી લીવ્સ છે એનું અહીંયા જો બી ગ્રોઈંગ કરવામાં આવતું હોય છે તો એ જશે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સમાં.
દેન ઇન્કમ ડિરાઇવ્ડ ફ્રોમ સેલ્સ ઓફ સીડ્સ, બરાબર છે કે એવી આવકો કે જે સીડ્સનું સેલિંગ કરીને મળતી હોય છે તે તમામ આવકો છે એ આપણે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સમાં જ કહીશું. દેન ધ લાસ્ટ ઇઝ ઇન્કમ ફ્રોમ ગ્રોઈંગ્સ ઓફ બાંબુ, બરાબર છે કે વાંસના ઝાડ અથવા તો વાંસમાંથી આપણે જોયું છે કે લાકડું છે, વાંસ, બાંબુ, એની આવક જે બી એમાંથી મળે છે એને બી આપણે કહીશું એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ. નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ સાઇડ આપણે જોઈએ 6th પોઈન્ટ, તો એ આપણને આપ્યો છે ઇન્કમ ફ્રોમ કેટલ બ્રીડિંગ્સ, બરાબર છે કે ઘેટા ઉછેર કેન્દ્રનો અહીંયા વધારો કરવાનો હોય છે, એમાંથી જે બી આ ઇન્કમ મળે છે તેને બી આપણે કહીશું નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ. દેન ઇન્કમ ફ્રોમ પરચેસિંગ ધ સ્ટેન્ડિંગ ક્રોપ્સ, બરાબર છે કે ખરા પાકને ખરીદીમાંથી જે બી આપણને ઇન્કમ મળશે એ બી આપણે કહીશું નોન ટ્રેડિંગ ઇન્કમ્સ. ઇન્કમ ફ્રોમ સેલ ઓફ ફોરેસ્ટ ટ્રીઝ ઓફ સ્પોન્ટેનિયસ ગ્રોથ, એટલે કે જંગલમાંથી આપણે જે બી કુદરતી રીતે અહીંયા ઝાડવા તમને જોવા મળે છે તેનું સેલિંગ જો કરવામાં આવતું હોય અને ઇન્કમ મેળવવામાં આવતી હોય તો તેને આપણે કહીશું નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ, બરાબર છે. ચંદનનું ઝાડ છે એ બધા છે એ કુદરતી રીતે મળતા હોય છે, એ રીતે આપણે ઘણા બધા લાકડાઓ છે, બરાબર છે, એ આપણે લેતા જોઈએ છીએ અને ઇન્કમ બી ખાસી એવી મળતી હોય છે, તો એ તમામ છે નોન એગ્રીકલ્ચરલ એક્ટિવિટીઝમાં જાય છે. પોઈન્ટ નંબર 9, રેમ્યુનરેશન ઓફ અ મેનેજર ઓફ એન એગ્રીકલ્ચરલ ફાર્મ, બરાબર છે કે મેનેજરને જે રેમ્યુનરેશન વળતર પ્રોવાઈડ થતું હોય છે ફાર્મ એક્ટિવિટીઝમાંથી, તો એ બી અહીંયા નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સમાં જશે. દેન ડિવિડન્ડ પેઇડ બાય અ કંપની એંગેજ ઇન એગ્રીકલ્ચર, કોઈ બી એગ્રીકલ્ચરલ એક્ટિવિટીઝ સાથે કનેક્ટેડ હોય કંપની અને જો એ ડિવિડન્ડ પ્રોવાઈડ કરતી હોય તો એ બી જશે નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સમાં. દેન પોઈન્ટ નંબર 11, ઇન્કમ derived from land used for holding periodically markets, shooting in farmhouse, etc. બરાબર છે કે એવી આવકો કે જે માર્કેટમાં પિરિયોડિકલી વેચાણ કરીને મળતું હોય અથવા તો ફાર્મ હાઉસને છે એ ફિલ્મ શૂટિંગ પર્પઝથી અહીંયા યુઝ કરવા આપી દે છે, તો આ તમામ આવકોને છે આપણે નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ ગણીશું. ત્યારબાદ છે કમિશન રિસીવ્ડ બાય અ લેન્ડલોર્ડ ફોર સેલિંગ પ્રોડ્યુસ ફોર લેન્ડ ઓર ઓન બિહાફ ઓફ ધ ટેનન્ટ, બરાબર છે કે ભાઈ અહીંયા કમિશન મેળવવામાં આવતું હોય અથવા તો કોઈ બી પ્રોડક્ટ સેલિંગ કરીને ભાડુઆતના બદલામાં જો અહીંયા સેલિંગ કરીને પ્રોડક્ટ છે એનું કમિશન મેળવવામાં આવતું હોય તો એ બી જશે નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ, નોન ટ્રેડિંગ એગ્રીકલ્ચરલ એક્ટિવિટીઝમાં, બરાબર છે. ત્યારબાદ છે એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ રિસીવ્ડ ફ્રોમ અ ફોરેન કન્ટ્રીઝ, એટલે કે એવી આવકો કે જે ફોરેન કન્ટ્રીઝમાંથી મેળવવામાં આવતી હોય છે પણ ઇન્ડિયામાંથી નહીં, તો તે તમામ આવકો છે એ જશે નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સમાં. દેન પોઈન્ટ નંબર 14 ઇઝ ઇન્ટરેસ્ટ ઓન એરિયર્સ ઓફ રેન્ટ ઇન રિસ્પેક્ટ ઓફ એગ્રીકલ્ચરલ લેન્ડ, એવી આવકો કે જે પહેલાંથી જ ઇન્ટરેસ્ટ ચાલ્યું આવતું હોય છે કે જ્યાં એગ્રીકલ્ચરલ લેન્ડ છે રેન્ટ ઉપર આપેલી હોય અને ઇન્ટરેસ્ટ છે એ દર વર્ષે મળતું હોય તો તેને બી આપણે કહીશું નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સ. ત્યારબાદ લાસ્ટ પોઈન્ટ છે ઇન્કમ ફ્રોમ સેલ ઓફ વાઇલ્ડ ગ્રાસ, સીડ્સ, ટ્રીઝ, ફ્રૂટ્સ એન્ડ ફ્લાવર્સ ઓફ સ્પોન્ટેનિયસ ગ્રોથ વિધાઉટ ધ ઇન્ટરવેન્શન્સ ઓફ હ્યુમન એજન્સીસ, એટલે કે એવી આવકો કે જ્યાં કોઈ વાઇલ્ડ ગ્રાસ સેલિંગ કરીને અથવા તો સીડ સેલિંગ કરીને અથવા તો ફ્રૂટ ફ્લાવર્સ સેલિંગ કરીને અથવા તો જે કુદરતી રીતે છે એનો ગ્રોથ થતો હોય છે કે જ્યાં હ્યુમન એક્ટિવિટીઝ તમને જોવા મળતી નથી, તો એ તમામ આવકો છે કે જે તમામ આપણે સેલિંગ કરીને જે બી આવકો મેળવીએ છીએ એ બધી જશે નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સમાં, બરાબર છે. અમુક ટાઈપનું ખાસ એવું હોય છે કે જે કુદરતી રીતે આપણને મળતું હોય છે અને મેક્સિમમ જે આપણે સેલિંગ કરીને મેક્સિમમ અમાઉન્ટ છે મેળવતા હોય છે તો એ નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સમાં જાય છે. ચંદન છે એ તો ચંદનનું વૃક્ષ છે એ આપણે નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સમાં લઈ શકીએ છીએ. ઓકે, તો આપણે અહીંયા ટોટલી છે લિસ્ટ જોયું એગ્રીકલ્ચર એન્ડ નોન એગ્રીકલ્ચરલ ઇન્કમ્સનું, બરાબર છે. તો ત્યારબાદ છે આપણે અહીંયા
આ પોઈન્ટ છે એ કમ્પ્લીટ થાય છે. તો આ લેક્ચરમાં આપણે ટોટલી ઇન્ફોર્મેશન છે અહીંયા સુધી ડેફિનેશન્સ છે એ કમ્પ્લીટ કરી છે. ત્યારબાદ છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં છે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે GST વિશે છે એ આપણે ઇન્ફોર્મેશન કલેક્ટ કરીશું. ઓકે, થેન્ક યુ.